હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચર્ચા કરીશું ધોરણ 8ના બીજા અને ત્રીજા ચેપ્ટરના કે જે તલાટી અને જુનિયર ક્લાસમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો. ચેપ્ટર સેકન્ડ, ભારતમાં બ્રિટિશ શાસન. 1820માં કયા બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? મુંબઈ અને મદ્રાસ. મહાલવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? હોલ્ટ મેકેન્ઝીએ. કાયમી જમાબંધી કોના સમયમાં દાખલ થઈ હતી? કોર્નવોલિસના સમયમાં. ભારતમાં અંગ્રેજી રાજકીય સત્તાની શરૂઆત ક્યારથી થઈ હતી? 12 ઓગસ્ટ 1765 થી. ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથા હતી? 2. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડારાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? બિરસા મુંડા. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે કયો શબ્દ પ્રયોગ થતો હતો? મહાલ. બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? 15મી નવેમ્બર 1875માં. બિરસા મુંડાએ કયા આંદોલનનું નેતૃત્વ કર્યું હતું? ઉલગુલાન. ચેપ્ટર 3, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. ખાલસા નીતિથી અનેક રાજ્યો બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર કોણ હતા? ડેલહાઉસી. એનફિલ્ડ રાઇફલ કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડવામાં આવી હતી? ગાય અને ડુક્કર. 1857ના સંગ્રામમાં મુખ્ય સ્થળો કયા હતા? દિલ્હી, ઝાંસી અને સતારા. 1857 સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ કોણે ગણાવી શકાય? તો ચરબીવાળા કારતૂસને. 1857ની ઘટનાને કયા લેખકે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો છે? વિનાયક સાવરકરે. 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામમાં ક્રાંતિકારીઓએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવાનું નક્કી કર્યું હતું? બહાદુર શાહ બીજાને. 1857ના સંગ્રામમાં પ્રથમ શહીદ કોણ થયું હતું? મંગલ પાંડે. ગુજરાતમાં ઓખામંડળ વિસ્તારમાં કોણે અંગ્રેજોનો પ્રતિકાર કર્યો હતો? જોધા માણેક અને મુળુ માણેકે. ગુજરાતમાં કોણે વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું? તો ગરબડદાસ મુખીએ કર્યું હતું. મહીસાગર જિલ્લાના કયા વિસ્તારના લોકોએ અંગ્રેજો સામે લડત ચલાવી હતી? પાંડરવાડાના લોકોએ. કયા યુદ્ધ પછીથી બ્રિટિશરોએ ભારતમાં સત્તા સ્થાપવાની શરૂઆત કરી હતી? પ્લાસીના યુદ્ધ પછીથી. થેન્ક યુ મિત્રો.